નમસ્કાર મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો એ અનોખું શિપ છે, ફિશ ફેક્ટરી શિપ છે. અને વિશેષતા બીજી એ છે કે આ વિશ્વનું સૌથી મોટું ફિશ ફેક્ટરી શિપ છે, જે અત્યારે અલંગમાં ભંગાવવા માટે આવી પહોંચ્યું છે. 26,136 મેટ્રિક ટનનું દીવો શિપ પ્લોટ નંબર 169 દ્વારા અલંગમાં ખરીદવામાં આવ્યું છે. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે વિશ્વનું સૌથી મોટું આ ફિશ ફેક્ટરી શિપ જહાજ ભંગાણ માટે આવ્યું છે. મોટર વેસલ દીવો નામનું આ શિપ છે, જે અલંગના પ્લોટ નંબર 169 દ્વારા ખરીદવામાં આવ્યું છે અને અત્યારે બહાર પાણીએ પણ તે આવી પહોંચ્યું છે. દીવો એ સમગ્ર વિશ્વનું સૌથી મોટું શિપ ફેક્ટરી શિપ છે અને તે શિપ 1980માં બનાવવામાં આવ્યું હતું. ત્યારથી અત્યાર સુધીની શિપની સફર ચાલી અને હવે આ શિપ ભંગાણ માટે આવ્યું છે. 26,136 મેટ્રિક ટન તેનું વજન છે. ઉપરાંત તેની લંબાઈ 228 મીટર છે અને પહોળાઈ 32.3 મીટર છે. વાલ્ડીવોસ્ટોક રશિયાથી આ શિપ અલંગની અંતિમ સફરે અત્યારે પહોંચ્યું છે અને તેની કસ્ટમ પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે અને પછી બીચિંગ કરવામાં આવશે. અત્યારે આપણે જાણીએ છીએ કે લાંબા સમયથી અલંગમાં સુસ્તતા વ્યાપેલી છે અને આંગળીના વેઢે ગણી શકાય એટલા જ શિપ જહાજ ભંગાણ માટે આવી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે અત્યારના સમયમાં સૌથી મોટું ફિશ ફેક્ટરી શિપ અલંગમાં આવી પહોંચ્યું છે. Mm-hmm.